नमस्कार विद्यार्थी मित्रों, आज आपणे बार साइंस बायोलॉजी नी अंदर नवमो चैप्टर जे आपणे अभ्यास कर्यो छे बराबर, तो एना आज आपणे एक्स्ट्रा पॉइंट नो अभ्यास करवानो छे। एक्स्ट्रा पॉइंट फॉर नीट एना माटेनो अभ्यास करवानो छे। तो हवे जे आपणे चैप्टर नंबर 9 ना नीट माटेनो अभ्यास करीए छे, सेनो नीट ना एक्स्ट्रा पॉइंट। हवे नीटना जे एक्स्ट्रा पॉइंट छे एनी अंदर आपणे सौ प्रथम पशुपालननो अभ्यास कर्यो हतो, तो आजे आपणे पशुपालनमां जोवा मळती एनी ओलादो। पशुओंनी विविध ओलादो आपणे इंडिया कंट्रीनी अंदर क्यू पशु क्या स्थाननी अंदर जोवा मळे छे एना माटे, तेमां पहेलुं छे मिल्क ब्रीड, मिल्च अथवा मिल्क ब्रीड एटले के दूध आपती जाति। हवे आवी दूध आपती जाति छे एना विशेनी आपणे वात करीए छीए, तो सौ प्रथम आ प्राणीनू नाम अने आ राज्यनू नाम आवशे, प्राणी अने राज्यनू नाम आपणे लखीए। सौ प्रथम आपणे ગુજરાતમાં છે તો ગીર, એમાં ગુજરાત અને રાજસ્થાન આ બે જગ્યાએ ગીર જાતિ જોવા મળે છે, ગીર ગાય આપણે કહીએ છીએ બરાબર છે। ત્યાર પછી આવે છે સાહીવાલ, કેવું આવે છે સાહીવાલ। સાહીવાલ છે એ પંજાબ हरियाणा हरियाणा अने उत्तर प्रदेश आटली जगह जोवा मळे छे। त्यार पछी रेड सिंधी, केवी रेड सिंधी जाति जोवा मळे छे, तो आ रेड सिंधी छे ए क्या जोवा मळे, तो के आंध्र प्रदेश में जोवा मळे छे। त्यार पछी चौथी जाति दूध आपती होय एवी देवोनी, केवी देवोनी जाति, आ देवोनी जाति छे ए पण क्या जोवा मळशे आंध्र प्रदेश में। शुं काम के जुदी जुदी जे मिल्क आपती जातिओ छे वातावरण ने अनुकूल जे ते विस्तार नी अंदर एनो उच्छेर करवामां आवे छे। त्यार पछी एनो बीजो प्रकार छे कार्यमां आपणे उपयोग लेता होय एवी ओलादो, तो एने केवी कहेवामां आवे ड्रोन बीड, केवी ड्रोन बीड जे आपणे कार्यमां खाली उपयोग लेता होय एवी। एमां पहेलुं आवे छे मालवी, शुं आवे छे मालवी जाति जे राजस्थान अने मध्य प्रदेश एनी अंदर जोवा मळे छे। त्यार पछी एनी अंदर आवे छे आलीकर, केवी आवे छे हालीकर नामनी जाति छे ए कर्नाटक में जोवा मळे, क्या जोवा मळे छे कर्नाटक में। त्यार पछी नागेरी नामनी जाति आवे, केवी नागेरी नामनी जाति छे ए हरियाणा में, क्या हरियाणानी अंदर जोवा मळे छे। तदुपरांत ए दिल्ली में पण जोवा मळे छे अने उत्तर प्रदेश में पण जोवा मळे छे। त्यार पछी आवे छे नवी जाति कंगायान, केवी कंगायानी नामनी जे जाति छे ए तमिलनाडु अने दक्षिण भारत માં જોવા મળે, તદુપરાંત અન્ય ભાગોમાં પણ એ જોવા મળે છે। આ કાર્ય માટે આ દૂધ આપતી જાતિઓ આવી બે પ્રકારની અલગ અલગ એની જે જાતિઓ છે એ જોવા મળે છે। ત્યાર પછી બંનેમાં વપરાતી હોય એવી જાતિઓ, કેવી બંને કાર્ય માટે એટલે કાર્યમાં અને દૂધ આપીએ એવી બંને કાર્યમાં
उपयोगी जातो बने कार्य अंदर उपयोगी जातो हो तो हरियाणी आवे क्या आवे छे पहली आवे छे हरियाणी जाति हरियाणा अने पंजाब में जोवा मळे छे क्या हरियाणा पंजाब अने मध्य प्रदेश नी अंदर जोवा मळे छे त्यार पछी आवे छे ओगेल केवी ओंगेल नामनी जाति आवे केवा नामनी ओंगेल नामनी जाति छे ए आंध्र प्रदेश में जोवा मळे छे क्या तो के आंध्र प्रदेश में जोवा मळे छे त्यार पछीनी जाति छे कांग्रेज जाति केवी कांग्रेज कांक्रेज कांक्रेज जाति छे ए गुजरात में जोवा मळे छे क्या जोवा मळे छे गुजरात में त्यार पछी थरपकार केवी थरपकर आवी थरपकर नामनी जे जाति छे थरपकार बराबर तो आवी थरपकार नामनी जाति गुजरात अने आंध्र प्रदेश में जोवा मळे छे तो आवी अलग अलग प्रकारनी प्राणियोंनी जातिओ जे दूध आपे छे कार्य माटे उपयोग करीए छीए अने बन्नेमां दूध अने कार्यमां बन्ने जग्याए उपयोग करता होय तो एनी आवी अलग अलग जातिओ आपणे अहीं भारतनी अंदर जोवा मळे छे चलो त्यारबाद हवे आपणे जे बुकमां टॉपिक नथी આપેલો એના વિશેનો અભ્યાસ કરવાનો છે રેશમ ઉત્પાદન વિશેનો અભ્યાસ કરવાનો છે તો રેશમ ઉત્પાદન આપણે કેવી રીતના કરવામાં આવે છે અને ક્યાં ક્યાં થાય છે એના વિશેનો આપણે આખો અભ્યાસ કરવાનો છે ચાલો रेशम उत्पादन वनस्पतिओमांथी मेळवामां आवती रेशमना उत्पादन ने आपणे वनस्पति उपरथी मेळवामां आवता रेशमना उत्पादन ने बीजुं शुं कहेवामां आवे छे तो के एने सेरी कल्चर कहेवामां आवे केवुं कहेवामां आवे सेरिकल्चर तरीके ओळखवामां आवे सेरिकल्चर एटले रेशमनुं उत्पादन करे छे एने सेरिकल्चर कहेवामां आवे तो आवुं रेशमनुं उत्पादननी शोध सौ प्रथम कोने करी हती तो के एनी शोध सौ प्रथम चीन में थई हती शेमा चीन में क्यारे तो के एनी शोध चीन नी अंदर 2697 बिफोर क्राइस्ट पूर्वे आटला वर्षों पूर्वे चीन में एनी थई हती त्यारबाद जोईए तो आपणे इंडिया नी अंदर एटले के भारत में प्राचीन काल थी આપણે રેશમનું ઉત્પાદન કરીએ છીએ ક્યારથી પ્રાચીન કાળથી આપણે આ રેશમનું ઉત્પાદન ઇન્ડિયાની અંદર કરતા આવીએ છીએ હવે આવું ભારતની અંદર રેશમ ઉત્પન્ન કરતા મુખ્ય કેન્દ્ર ભારતમાં રેશમ અથવા એને સિલ્ક કહેવાય શું કહેવાય સિલ્ક ઉત્પન્ન કરતા મુખ્ય કેન્દ્ર બંગાળ ચેન્નઈ પંજાબ કાશ્મીર અને કર્ણાટક આ બધા ઇન્ડિયાની અંદર મુખ્ય રેશમ ઉત્પાદન કરતા કેન્દ્ર છે બંગાળ ચેન્નઈ પંજાબ કાશ્મીર અને કર્ણાટક ભારત દર વર્ષે લગભગ ભારત દર વર્ષે લગભગ 2969 ટન સિલ્ક ઉત્પન્ન કરે છે કેટલું 2969 ટન દર વર્ષે ઇન્ડિયા સિલ્ક ઉત્પન્ન કરે છે તો ભારત છે એ ભારત સિલ્ક ઉત્પાદન માં વિશ્વમાં
ત્રીજો ક્રમ ધરાવે છે. આપણું ઇન્ડિયા ત્રીજા ક્રમે સિલ્કનું ઉત્પાદન કરે છે. વિશ્વની અંદર બધા જ કન્ટ્રીઓમાંથી ત્રીજા ભાગનું ઉત્પાદન ઇન્ડિયા કરે છે. હવે ઇન્ડિયાની અંદર જાજુ સૌથી ઉત્પાદન કરતું હોય ભારતમાં, તો ભારતમાં મૈસૂર નામનું સિટી છે. આ મૈસૂર નામનું સિટી કર્ણાટકમાં આવેલું. ક્યાં આવેલું? કર્ણાટકની અંદર. એ સૌથી અગ્રેસર છે, એટલે કર્ણાટક રાજ્ય સૌથી અગ્રેસર શેનું? સિલ્કનું ઉત્પાદન કરે છે. તો આ પ્રકારે સિલ્કનું જે ઉત્પાદન છે એ ઇન્ડિયાની અંદર જોવા મળે છે. ત્યારબાદ હવે જોઈએ તો કે રેશમના પ્રકાર. શેના? સિલ્કના પ્રકાર, રેશમના પ્રકાર. ચાલો, રેશમ અથવા સિલ્કના પ્રકાર મુખ્ય એના ચાર પ્રકાર છે. કેટલા પ્રકાર છે? ચાર પ્રકાર. મલબેરી, ટર્સર, એક, બે, ત્રણ અને આ મુખ્ય ચાર પ્રકાર છે સિલ્કના. મલબેરી, ટર્સર, ઈરી અને મુગા અથવા દેવ મુગા, એ આનો પ્રકાર છે. આનો પ્રકાર છે. આ મુખ્ય ચાર પ્રકારનું વિશ્વની અંદર સિલ્કના પ્રકાર જોવા મળે છે. હવે મલબેરી જે છે એ મલબેરીના વનસ્પતિ ઉપર થાય. ક્યાં? મલબેરી વનસ્પતિ ઉપર આનો ગ્રોથ થાય છે. એમાં મલબેરીની જે સજીવ છે ઈયળ છે, મલબેરી ઈયર આવેલી હોય છે. પછી ટર્સર છે એ ઓક વનસ્પતિ ઉપર થાય. ક્યાં થાય? ઓક નામની વનસ્પતિ ઉપર થાય છે. પછી ઈરી છે એ એરંડા વનસ્પતિ ઉપર થાય છે. ઈરી છે એ ક્યાં થાય છે? એરંડા વનસ્પતિ ઉપર થાય છે. અને મુગા છે એ ઓક નામની વનસ્પતિ ઉપર થાય. દેવ મુગા છે ને એ અંજીર ઉપર થાય છે. ક્યાં થાય છે? અંજીર ઉપર થાય છે. તો આ પ્રકારે રેશમના પ્રકાર જોવા મળે છે. તો હવે આવું રેશમ છે એ કઈ રીતના મેળવવામાં આવે છે વનસ્પતિમાંથી? તો સૌ પ્રથમ વનસ્પતિ ઉપર આની ઈયળ, ઈયળ આવેલી હોય. આ ઈયળને આપણે લાર્વા કહીએ. શું કહીએ? લાર્વા કહીએ છીએ. બરાબર, આવા લાર્વા છે એ લાર્વા ઈયળમાં રૂપાંતર થાય. એ વનસ્પતિ ઉપર છે ને આવા પ્રકારે ઈયળ આવેલી હોય. એ ઈયળ આવા પ્રવાહીનો સ્ત્રાવ કરે. આ પ્રવાહીમાં બે પ્રકારના તત્વો મિશ્રણ થાય અને ઈયળની ફરતે આવી રીતના વિટલાય. વાતાવરણના સંપર્કમાં આવતા આ કેવા બને છે? સુકાઈ જાય છે અને તાતણામાં રૂપાંતર બને. તો આવા પ્રકારે આખે આખા વીંટળાઈ જાય છે. આવા વીંટળાયેલા ભાગને કોસેટા કહેવાય. શું કહેવાય? કોસેટા. આવું કોસેટાને ગરમ પાણીમાં નાખવામાં આવે. ગરમ પાણીમાં નાખતા આ બધા તાતણાઓ કેવા થાય છે? આમ લંબાય છે અને પછી સિલ્કને કેવું કરવામાં આવે છે? ભેગું કરવામાં આવે છે. તો આ પ્રકારે હવે અલગ અલગ વિશ્વમાં અલગ અલગ દેશમાં અલગ અલગ પ્રકારનું સિલ્ક ઉત્પન્ન થાય છે. પરંતુ વિશ્વમાં એક જ એવો દેશ છે કે એક જ એવો દેશ છે જે ચારેય પ્રકારનું સિલ્ક ઉત્પન્ન કરે છે. તો એવો દેશ કોણ છે? તો વિશ્વની અંદર આવેલો એવો એક જ દેશ ભારત દેશ, જે ચારેય પ્રકારનું સિલ્ક ઉત્પાદન ધરાવે છે. ચાલો, તો આ પ્રકારે સિલ્કનું ઉત્પાદન છે એ આપણે જોવા મળે છે. ચાલો, ત્યાર પછી મત્સ્ય ઉછેર વિશેનો આપણે વાત કરીએ. તો માછલીનો ઉપયોગ ક્યાં થાય છે, કેવી રીતના થાય છે, વિદેશી જાતો કઈ છે,
આપણે દેશી જાતો કઈ છે, ઇન્ડિયન જાતો કઈ છે અને દરિયાની અંદર કેવા પ્રકારની માછલીઓ જોવા મળે છે એના વિશેનો આપણે અભ્યાસ કરવાનો છે। ચાલો મત્સ્ય ઉછેરની આડ પેદાશ એટલે માછલી ઉછેરમાંથી જેની આડ પેદાશ મળે છે એના વિશેનો અભ્યાસ કરવાનો। તો એમાં આડ પેદાશની અંદર પહેલું ઇશિન ગ્લાસ આ પદાર્થ મળે, ઇશિન ગ્લાસ નામનો પદાર્થ મળે। પછી માછલીનું તેલ મળે છે જેને આપણે મત્સ્ય તેલ કહીએ છીએ। પછી માછલીનો ઉપયોગ આપણે ખોરાક તરીકે કરીએ છીએ, ખાવા તરીકે। પછી માછલીનું પ્રોટીન આપણે ખોરાક તરીકે ઉપયોગ કરીએ, કેમ કે માછલીની અંદર પ્રોટીનનું પ્રમાણ સૌથી વધારે હોય। પછી તો કે માછલીનો સૂકવી અને એનો લોટ બનાવવામાં આવે છે, અને માછલીની ચામડી, આ બધો જ આપણે માછલીમાંથી આડ પેદાશ તરીકે વસ્તુઓ મેળવીએ છીએ અને જે આપણે આપણા રોજિંદા જીવનની અંદર ઉપયોગ કરીએ છીએ, ખાવા પીવામાં, દવા તરીકે, દારૂ તરીકે, જે તે રીતના આપણે એનો ઉપયોગ કરીએ। હવે માછલીઓની અમુક દેશી જાત અને બીજી બાજુએ વિદેશી જાત એટલે ફોરેન કન્ટ્રીમાંથી આવેલી જાત અને આપણે ઇન્ડિયન જાતો, દેશી જાત એટલે ઇન્ડિયન, તો કે કટલા, રોહુ, કાલબાસુ, મલી, મગર, સિંધાર, સિંધી અને ચના, આ બધી ઇન્ડિયન જાતિ છે। કેવી છે? આ બધી દેશી એટલે ભારતમાં નિર્માણ પામેલી, વિદેશી એટલે ફોરેન કન્ટ્રીની હોય એવી, બીજા દેશની હોય એવી। કોમન કાર્પ નામની જાતિ છે, પછી ગ્રાસ કાર્પ નામની જાતિ છે, ત્યારબાદ સિલ્વર કાર્પ નામની જાતિ છે અને ગોરામી જાતિ છે। તો આટલી બધી જાતિઓ ફોરેન કન્ટ્રીની અંદરથી જોવા મળે છે। તો આવી અમુક સમયે એમસીક્યુમાં પૂછે એટલા માટે આપણે અહીં લખીએ છીએ। બીજું દરિયાઈ માછલી, આમાંથી ઘણી બધી મીઠા પાણીની છે હો, આ દરિયાઈ એટલે પેસિફિક રીતના દરિયાની અંદર ઉછેર થતી હોય એવી માછલીને આપણે કેવી કહીએ છીએ? દરિયાઈ માછલી કહીએ છીએ। પહેલું છે હિલ્સ નામની માછલી, કેવું? હિલ્સ ભારતના દરિયા કિનારે જોવા મળે છે, ક્યાં જોવા મળે છે? ભારતના દરિયા કિનારે હિલ્સ નામની માછલીઓ જોવા મળે છે। ત્યાર પછી આવે છે સલમન નામની માછલી છે, એ પણ ભારતના પૂર્વ અને પશ્ચિમ કિનારે જોવા મળે છે, ક્યાં? પૂર્વ અને પશ્ચિમ કિનારે જોવા મળે છે। ત્યાર પછી આવે છે સાર્ડિન નામની, કેવી? સાર્ડિન નામની, એ પશ્ચિમ અને દક્ષિણ કિનારે જોવા મળે છે, ક્યાં? પશ્ચિમ અને દક્ષિણ કિનારે જોવા મળે છે। ત્યાર પછી આવે છે બોમ્બે ડક, ક્યાં? મહારાષ્ટ્રમાં જોવા મળે, ક્યાં જોવા મળે? મહારાષ્ટ્રના દરિયા કિનારે જોવા મળે છે। પછી આવે છે પોમ્ફેટ, કેવી? પોમ્ફેટ, આ ક્યાં જોવા મળે છે? તો કે પોમ્ફેટ છે એ ઇન્ડો પેસિફિકમાં જોવા મળે, ક્યાં? ઇન્ડો
स्पेसिफिक नी अंदर जोवा मळे छे, इंडो पेसिफिक नी अंदर जोवा मळे छे। त्यार बाद छे ईल, मैकरेल, अलग अलग जातिओ छे दरियानी। ईल, मैकरेल आवी बधी अलग अलग जातिओ छे ए दरियानी अंदर जोवा मळे। त्यार पछी मुलीग, मुगिल अने सिल्वर फिश, केवी सिल्वर फिश, पछी तदुपरांत जो ये तो मिल्क फिश, केवी सिल्वर अथवा मिल्क फिश, आ बधी दरियाई जातिओ छे। तो माछलीओनी आवी अलग अलग प्रकारनी जातिओ अलग अलग स्थान उपर आपणे जोवा मळे छे। तो आजे आपणे सेरिकल्चर विषयनो एक्स्ट्रा पॉइंटमां अभ्यास कर्यो अने त्यारबाद आपणे माछलीओ विषयनो अभ्यास कर्यो। तो आजना लेक्चरनी अंदर आपणे एक्स्ट्रा पॉइंटमां आटलू राखशी। અસ્તુ।